माननीय वडाप्रधान श्रीए आपेला मूल मंत्र घरे रहो सुरक्षित रहो स्वस्थ रहो अने जवाबदार बनो तथा जवाबदार बनाओ थी शुरू करूँ छु। ज्यां संक्रमण सौथी वधु फैलायेलू छे तेवा अहमदाबाद शहर अने सूरत शहरना कंटेनमेंट एरिया में पैरामिलिटरी कंपनीओ मूकीने ते विस्तारनी सुरक्षा वधारी देवामां आवेल छे। माननीय मुख्यमंत्री श्रीना रजूआत ऊपर केन्द्र सरकार द्वारा खास विमानी व्यवस्था करीने आ कंपनीओ सत्वरे गुजरात पहोंचाड़वामां आवी छे। आ उपरांत राज्यना अन्य रेड झोन में विस्तारों में आवेला कंटेनमेंट एरिया में पण विशेष पुलिस बंदोबस्त मूकीने सुरक्षा सघन करवामां आवेला छे। आ तमाम कंटेनमेंट विस्तारों नी अंदरना भागे पण पूरतो बंदोबस्त राखवामां आवेल छे अने सतत पुलिस पेट्रोलिंग पण चालू थयेल छे। आ विस्तारनी अंदर आवता के बाहर जता दरेक व्यक्ति अने वाहन ने चेक करवामां आवी रह्या छे। अहमदाबाद शहर में संक्रमण रोकवा माटे तारीख 15/5/2020 सुधी दवा ने दूध सिवायनी अन्य तमाम दुकानों प्रवृत्तिओ बंद राखवा निर्णय करवामां आवेल छे। आ निर्णय लोकोनी अवर जवर घटे अने परिणामे संक्रमण फैलावानी शक्यता घटे ते माटे लेवामां आवेल छे। जेथी लोगोना हितमां लेवायेला आ निर्णयनो अमल करावामां लोको पुलिसने सहयोग आपे तेवी अपील छे। आ निर्णयनो हेतु सिद्ध थाय अने लोकोनी मूवमेंट घटे ते माटे अहमदाबाद शहर में अमुक रोड पण बंद करवामां आवेल छे। जेथी अवर जवर माटे अमुक ज रोड चालू राखीने त्यां पुलिस द्वारा सघन चेकिंग थई शके। आ चेकिंग दरमियान जे लोको कारण वगर बाहर फरता मळी आवशे तेमना विरुद्ध कारवाई करवामां आवशे अने तेमना वाहन पण डिटेन थशे। दवा ने दूध न दुकानों सिवायनी जेने छूट आपवामां आवेल नथी तेवी कोई पण दुकान के सेवा चालू होवानी माहिती पुलिसना मळशे तो ते अंगे गुनो दाखिल करी आवी सेवा चालू राखनार लोगोनी धरपकड़ पण करवामां आवशे। सांजना 7 થી સવારે 7 વાગ્યા सुधी तमाम प्रकारनी सेवाओ बंद राखवा अंगेनी गाइडलाइन्स ना शक्य पण तेटलो कड़क अमल करावामां आवी रहेल छे। आ माटे सांज 7 થી સવાર 7 सुधी तमाम जाहिर मार्गो अने ब्रिज ब्लॉक करीने लोगोनी अवरजवर सदंतर बंद करवामां आवशे। आ समय दरमियान लोगो बाहर ना निकले ते सुनिश्चित करवा ज्यां जरूर जणाय त्यां पुलिस पॉइंटनी संख्या वधारवा पण तमाम एकनोने सूचना आपवामां आवेल छे। पुलिस अने तेनी साथे बंदोबस्तमां मूकवामां आवेल पैरामिलिटरी फोर्सना जवानो तथा होमगार्ड सिविल डिफेन्स TRBના सभ्यो सहितना तमाम सुरक्षाकर्मीओ वधु सतर्कता अने खंतपूर्वक फरज बजावी रह्या छे। आ तमाम जवानोने पण मास्क अने सैनिटाइजर आपवामां आवेल छे। उपरांत आयुष मंत्रालय द्वारा सूचव्या प्रमाणेनी आयुर्वेदिक अने होमियोपैथिक दवाओ पण तमामने आपवामां आवी रहेल छे। कोरोना महामारी सामेना लड़ाईमां मेडिकल स्टाफनुं योगदान सौथी महत्वनुं छे। हालना समयमां मात्र कोरोना ज नहीं परंतु लोगोने अन्य कोई बीमारीथी ग्रस्त ना थाय ते पण खूबज जरूरी छे।
જેથી ગઈકાલે પણ મેં જણાવ્યું હતું કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા ડોક્ટર્સ સહિતની તમામ મેડિકલ સેવાઓ નિયમિત રીતે ચાલુ રહી શકશે. તમામ વિસ્તારોમાં મેડિકલ સેવાઓ લોકડાઉનમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. ડોક્ટર્સને તથા તેમની સાથે મદદમાં ફરજ બજાવતા મેડિકલ સ્ટાફને, તેમની ફરજ ઉપર જતા આવતા પોલીસ દ્વારા રોકવામાં આવતા નથી. આવા તમામ લોકોને તેમના ઓળખપત્ર ચેક કરીને તેના આધારે જવા દેવામાં આવશે. ઉપરાંત કોઈ દર્દીને પણ મેડિકલ કારણસર હોસ્પિટલ કે કોઈ ક્લિનિક ઉપર જતા આવતા રોકવામાં આવતા નથી. લોકડાઉનના આગળના તબક્કામાં પણ પોલીસ દ્વારા મેડિકલ હેતુ માટે જતા કોઈ પણ નાગરિકોને રોકવામાં આવેલ નથી. એમ્બ્યુલન્સને પણ અગાઉથી જ લોકડાઉનમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. મીડિયાના માધ્યમથી મેડિકલ એસોસિએશનને પણ મારી અપીલ છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા તમામ ડોક્ટર્સને પોતાની સેવા શરૂ કરવા માટે વિનંતી કરવામાં આવે. પોલીસ તરફથી તેમને પૂરતું સહયોગ આપવામાં આવશે. કોરોના સંક્રમણ સામેની લડાઈ લડી રહેલા પોલીસ સહિત સરકારી કર્મચારીઓ ઉપર હુમલા કરનાર આરોપીઓ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી ચાલુ છે. હાલમાં આવા અન્ય 3 બનાવોમાં પાસા હેઠળ પગલાં લેવામાં આવેલ છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ટાઉનમાં કન્ટેનમેન્ટ એરિયા બનાવમાં ગયેલી પોલીસ ટીમ ઉપર તારીખ 30/4/2020ના રોજ હુમલા થવાની એક ઘટના બની હતી, જે સંદર્ભે તાત્કાલિક ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલ હતી. આ ગુનામાં સામેલ 3 આરોપીઓને પાસા કાયદાની જોગવાઈ હેઠળ ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. તેવી જ રીતે ગાંધીનગરમાં તારીખ 2/5/2020ના રોજ લોકડાઉન અમલ કરાવવા ગયેલ પોલીસ ટીમ ઉપર હુમલાનો બનાવ બનેલ હતો, જેમાં સામેલ 2 આરોપીને પાસા હેઠળ ધરપકડ કરી સુરત જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. અન્ય એક બનાવ મોરબી જિલ્લાનો છે, જેમાં તારીખ 4/5/2020ના રોજ વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઉપર હુમલા કરવા અંગેની એક ગુનો દાખલ થયેલ હતો, જેમાં સામેલ આરોપી વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરીને તેને જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે. લોકડાઉન બાદ બનેલ આ પ્રકારના બનાવોમાં આજ સુધીમાં કુલ 26 ગુનાઓમાં 61 આરોપીઓ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. ડિટેન કરવામાં આવેલ વાહનો પૈકી ગઈકાલે રાજ્યમાં કુલ 6,944 વાહનો મુક્ત કરવામાં આવેલ છે. હાલ સુધીમાં કુલ 1,94,509 વાહનો મુક્ત કરવામાં આવેલ છે. સોસાયટી સીસીટીવી પોલીસ દ્વારા ચેક કરવામાં આવે છે અને તે આધારે ગઈકાલે રાજ્યમાં કુલ 21 ગુનાઓ દાખલ કરી 15 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. રાજ્યમાં આજ સુધીમાં કુલ 588 ગુનાઓમાં 843 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. લોકડાઉન ચાલુ છે ત્યાં સુધી પોલીસ દ્વારા સતત ડ્રોન, સીસીટીવી અને ANPRના માધ્યમથી નજર રાખવામાં આવી રહ્યા છે અને જ્યાં લોકડાઉન ભંગના બનાવો ધ્યાન આવશે ત્યાં કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે રાજ્યમાં ડ્રોનના ફૂટેજના મદદથી કુલ 157 ગુનો દાખલ થયેલ છે. આજ સુધીમાં ડ્રોનના ફૂટેજના મદદથી કુલ 11,512 ગુના દાખલ કરી કુલ 21,612 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. સીસીટીવી ફૂટેજના આધારે ગઈકાલે કુલ 71 ગુના દાખલ કરીને 76 લોકોની અટકાયત કરવામાં આવેલ છે. સમગ્ર રાજ્યમાં આજ સુધીમાં
કુલ 2700 ગુના નોંધી 3821 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. સોશિયલ મીડિયા મોનિટરિંગ આધારે ખોટી માહિતી અથવા અફવા ફેલાવવા અંગે 18 ગુના દાખલ થયેલ છે. આજ સુધીમાં આવા કુલ 686 ગુનામાં કુલ 1423 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. સોશિયલ મીડિયા ઉપર અફવાઓ ફેલાવતા ગઈકાલે 19 એકાઉન્ટ પોલીસ દ્વારા બંધ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કુલ 647 એકાઉન્ટ પોલીસ દ્વારામાં બંધ કરવામાં આવેલ છે. એએનપીઆરના એનાલિસિસથી ગઈકાલે 44 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 1157 ગુનાઓ દાખલ થયેલ છે. વિડીયોગ્રાફર દ્વારા થયેલ શૂટિંગના આધારે ગઈકાલે કુલ 142 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 2682 ગુનાઓ દાખલ થયેલ છે. પ્રહરી જેવા ખાસ વાહનો ઉપર જે કેમેરા લાગેલ છે તેની મદદથી ગઈકાલે 45 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 928 ગુનાઓ દાખલ થયેલ છે. ગઈકાલથી આજ દિન સુધીના ગુનાઓની વિગત. જાહેરનામા ભંગના ગુનાની સંખ્યા 1974. ક્વોરન્ટાઇન કરેલ વ્યક્તિ દ્વારા કાયદા ભંગની ગુનાની સંખ્યા 878. અન્ય ગુનાઓ 733. ગઈકાલના કુલ ગુના 3585. આજ દિન સુધીના કુલ ગુના 1,37,866. આરોપી અટક કરેલાની સંખ્યા 4,496. જપ્ત થયેલ વાહનની સંખ્યા 6,152.